नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 5 मां यूनिट 4 आई एम लर्निंग इंग्लिश ई पाठ विषे आपणे भणीशुं। मित्रों, आजना वीडियो में हूँ आपनुं हार्दिक स्वागत करूँ छूं। विद्यार्थीओ, आपणे आ यूनिटनी अंदर एक्टिविटी 1 थी एक्टिविटी 4 डी सुधी जोयुं, जेमां अलग अलग एक्शनों विषे आपणे जोयुं, जेम के रमवू, कूदवू, ऊँघवू, चढ़वू, बाथिंग करवू, वॉशिंग करवू, स्कीपिंग करवू, आवी घणी एवी एक्शनों विषे आपणे जोयुं। त्यार पछी एक्टिविटी 4 नी अंदर आपणे पायल ने फेमिली विषे जोयुं, जेमां प्रथम पायल पोते पोताना विंटर में रंगोली पूरी ए रीते बतावी रही छे। बीजा चित्रनी अंदर आपणे समर एक उनाळामां आपणे होळीनो त्यौहारनी उजवणी करीए ए बतावामां आवेलुं छे। त्रीजा चित्रनी अंदर आपणे गरबा एन्जॉय करता बतावामां आवेला छे। मित्रों, अहीं आपणे जोई रह्या छे प्रथम चित्र। त्यार पछी समरनी अंदर आपणे रंगोळी एकबीजा पर छटकाव कर रहा है ये जोई रहा है, अने मॉन्सून सीजन में गरबा नो डांस नी प्रेक्टिस कर रहा ये चित्र आपणे जोई रहा छे। अने अंते पायल पोतानो बर्थडे नी उजवणी करी रही छे ए ना विषे आपणे जोयुं हतुं। तो विद्यार्थी मित्रों, हवे आजना वीडियो में आपणे एक्टिविटी 5 एना विषे आपणे भणीशुं। तो चालो मित्रों, तैयार थई जईए। एक्टिविटी 5 ए, जोड़ी में काम करो। उदाहरण प्रमाणे प्रश्नों जवाब लखो। अहीं आपणे अलग अलग उदाहरणों आपवामां आवेला छे, जेना आधारे आपणे प्रश्न जवाब लखवाना छे। अहीं प्रथम चित्र बतावामां आवेल छे केना, के जे ड्रॉइंग करी रह्यो छे। बाजूमां चित्र छे एंटोनी, जे रमत रमवा माटे बेडमिंटन लईने जई रह्यो छे। सेकंड चित्र छे रेशम, जे झाड़ उपर चढ़ी रह्यो छे, क्लाइम्बिंग करी रह्यो छे। मीरा, जे भजन कीर्तन करी रही छे। रैना, जे स्लीपिंग करी रह्यो छे। कलरव, जे दौड़ी रह्यो छे, रनिंग करी रह्यो छे। इमरान, कि जे संगीत गाई रह्यो छे, गीत गाई रह्यो छे। राघव, जे कोई बाबतना कारणे क्राइंग करी रह्यो छे। वीर, साइकलिंग एटले के बाइसिकल जे छे ए ड्राइविंग करी रह्यो छे, राइडिंग करी रह्यो छे। काव्य, जे आइसक्रीम ईटिंग करे छे, खाई रह्यो छे। सीमा, जे रसोई बनावी रही, अदरवाइज कोईपण चा बनावी रही छे, कूकिंग करी रही छे। एने दीक्षा स्विमिंग करी रह्यो छे। तो आ बधी एक्शनो अहीं बतावामां आवेला छे, चित्रो बतावामां आवेला छे, अने एना आधारे आपणे एना प्रश्नोना जवाबो लखीशुं। हु ईज કુકિંગ, શીમા ઇઝ કુકિંગ, જે આપણે લાસ્ટ ચિત્ર જોયું હતું। સેકન્ડ, હુ ઇઝ સ્વિમિંગ, તો કોણ મિત્ર સ્વિમિંગ કરી રહ્યું હતું, દીક્ષા ઇઝ સ્વિમિંગ। હુ ઇઝ રનિંગ, તો કલરવ ઇઝ રનિંગ, કલરવ એ દોડી રહ્યો છે। હુ ઇઝ ઇટિંગ, કોણ ખાઈ રહ્યું છે, કાવ્ય, તો કાવ્ય ઇઝ ઇટિંગ। પાંચ નંબર, હુ ઇઝ ક્રાઇંગ, કોણ રડી રહ્યું છે, તો રાઘવ ઇઝ ક્રાઇંગ। મિત્રો, અહીં રાઘવ ક્રાઇંગ કરી રહ્યો છે। ત્યાર પછી હુ ઇઝ રાઇડિંગ અ બાઇસિકલ, કોણ સાયકલ ચલાવી રહ્યું છે, સો વીર ઇઝ રાઇડિંગ અ બાઇસિકલ, વીર સાયકલ ચલાવી રહ્યો છે। સાત નંબર,
हु इज सिंगिंग कौन गीत गाई रह्यू छे सो इमरान इज सिंगिंग जे आपणे चित्रमां जोई रह्या छे के इमरान इज सिंगिंग आठ नंबर हु इज स्लीपिंग रेना इज स्लीपिंग कौन ऊँगी रह्यू छे रेना तो ते रेना ऊँगी रही छे नौ नंबर हु इज क्लाइम्बिंग अ ट्री झाड़ ऊपर कौन चढ़ी रह्यू छे रेशम इज क्लाइम्बिंग अ ट्री झाड़ ऊपर रेशम चढ़ी रह्यो छे दस नंबर हु इज प्रेइंग प्रार्थना कोण कर रही छे मीरा इज प्रेइंग मीरा प्रेइंग कर रही छे अग्यार नंबर हु इज ड्रॉइंग अ पिक्चर केना इज ड्रॉइंग अ पिक्चर केना चित्र दोरी रही छे अने बार नंबर हु इज प्लेइंग રમત કોણ રમી રહ્યું છે આપણે પહેલા નંબરનું ચિત્ર જો હતું એન્ટોની ઇઝ પ્લેઇંગ એન્ટોની શું કરી રહ્યો છે પ્લેઇંગ કરી રહ્યો છે તો આ હતી એક વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી પાંચ જેમાં આપણે અલગ અલગ ચિત્રો કઈ એક્શન કરી રહ્યા છે શું કરી રહ્યા છે એના વિશે આપણે જોયું હવે એક્ટિવિટી પાંચ બી જોઈશું એક્ટિવિટી પાંચ બી ઉદાહરણ પ્રમાણે ચિત્ર સાથે વાક્ય જોડો ક્રિયા કરનારનું નામ ચિત્ર નીચે લખો અહીં આપણે અલગ અલગ ચિત્રો આપેલા છે અને એક ચિત્ર શું ક્રિયા કરી રહ્યું છે એના નીચે આપણે નામ લખવાનું છે મિત્રો પ્રથમ ચિત્ર શું બતાવે છે કે કોઈ ગર્લ છે જે બેન્ચ ઉપર ઊભી છે સો ઇવા ઇઝ રનિંગ ઇવા દોડી રહી છે જાસ્મિન ઇઝ સ્લીપિંગ જાસ્મિન ઊંઘી રહી છે અંજલિ ઇઝ ઇટિંગ અંજલિ ખાઈ રહી છે સંધ્યા ઇઝ રીડિંગ અ બુક સંધ્યા બુક વાંચી રહી છે બુલબુલ ઇઝ સ્ટેન્ડિંગ ઓન ધ ચેર બુલબુલ ખુરશી ઉપર ઊભી છે મયુર ઇઝ ક્લાઇમ્બિંગ અ ટ્રી મયુર ઝાડ ઉપર ચડી રહ્યો છે અને છેલ્લું છે વિદ્યાર્થીઓ કે આ રીતે આપણે અલગ અલગ ચિત્રોના અહીં કઈ એક્શન કરી રહ્યા છીએ બતાવવામાં આવેલું પણ એ કોણ છે કયો વ્યક્તિ છે એનું નામ બતાવવામાં આવેલું નથી તો ચાલો આપણે એમના નામ એ ચિત્રની નીચે લખીશું પ્રથમ ચિત્ર છે જે બુલબુલ છે કે બુલબુલ ઇઝ સ્ટેન્ડિંગ ઓન ધ ચેર બીજું ચિત્ર છે સંધ્યા ઇઝ રીડિંગ બુક ત્યાર પછી મયુર છે જે ઝાડ ઉપર ચડી રહ્યો છે તો મયુર ઇઝ શું કરી રહ્યો છે મયુર ક્લાઇમ્બિંગ અ ટ્રી અહીં જાસ્મિનનું ચિત્ર બતાવવામાં આવેલું છે જાસ્મિન ઇઝ સ્લીપિંગ જાસ્મિન ઊંઘી રહી છે ઇવા ઇઝ રનિંગ મિત્રો અહીં ઇવા શું કરી રહી છે દોડી રહી છે અને અંજલિ ઇટિંગ કરી રહી છે એટલે આ રીતે ચિત્રોના નીચે આપણે નામ લખ્યા હવે આગળની એક્ટિવિટી જોઈશું મિત્રો એક્ટિવિટી છ એ નીચેનું ચિત્ર જુઓ વાંચો અને તેના પરથી વાક્ય પૂર્ણ કરો અહીં આપણને એક ચિત્ર બતાવવામાં આપેલું છે અને એ ચિત્રના આધારે આપણે એની ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો ચિત્રમાં પ્રથમ જુઓ તો આરિફ જે પતંગ ચગાવી રહ્યો છે અનિલભાઈ એમની હેલ્પિંગ માટે ઊભા છે ત્યાર પછી અહીં સોનું એ
जे फ्लावर छे एनी अंदर पानी नाखी रही छे। त्यार पछी संकल्प अने हरेश, हरेश बने हरेश कसरत करी रह्यो छे अने संकल्प कार रमी रह्यो छे, प्लेइंग कर रह्यो छे। नीलेश भाई क्लीनिंग टीट करी रह्यो छे, एना दांत घसी रह्यो छे। नेहा बेन स्कीपिंग कर स्वीपिंग कर रही, सफाई कर रही छे। राहुल अहीं टीवी जोई रही, सॉरी रूही टीवी जोई रही छे। रेना बाहरनी दुनिया जोई रही छे। हनीफा बेन वॉशिंग कर रही छे, कपड़ा धोई रही छे। पारुल बेन डब्बानी गोठवणी कर रही छे अने निखिल भाई कुकिंग कर रह्यो छे। मीना बेन एमनी हेल्पिंग कर रही छे, शू कर रही छे मीना बेन, एमने मदद कर रही छे। चंपा बेन फ्रूट्स लईने सेलिंग करवा माटे आवी रही छे। आर्यन ऊपर जाई रह्यो छे, चढ़ी रह्यो छे पगथिया। कोकिला बेन अने नरेश भाई एकबीजा साथे टॉकिंग कर रह्या छे, वातो कर रह्या छे। राज बाथिंग कर रह्यो छे। कमला बेन शू कर रही छे मित्रों, कमला बेन टी बनावीने लई आवे छे। त्यार पछी नीचे चित्र जोईशुं, करण एक्सरसाइज कर रह्यो छे, भाविन कॉम्बिंग हेर कर रह्यो एटले के वाळ ओळी रह्यो छे। यतीन भाई क्लॉथ्स ने सुकावी रह्यो छे। सत्यम भाई अने श्रेयाबेन ए बन्ने न्यूज़पेपर रीडिंग कर रह्या छे। बंटी जे पगथिया छे, पगथिया ऊपर शू कर रह्यो छे, रमी रह्यो छे। अने विनोद भाई ऑफिस तरफ जई रह्या छे। टीकू अने चंदनबेन ए गार्डन में बेसीने चर्चा कर रही छे। तो मित्रों आ रीते अहीं आपणे चित्रना विषे माहिती मेळवी अने एना आधारे आपणे आगळनी जे एक्टिविटी छे, एक्टिविटी 6B के जेना आपणे ई चित्रना आधारे अहीं प्रश्नोना जवाबो लखवाना छे कि चित्रमां कई व्यक्ति शू करी रही छे ते अहीं नोंधो। सो विद्यार्थी मित्रों प्रथम से खाली जग्या इज प्लेइंग, तो शू कोण प्लेइंग कर रह्यु हतु, संकल्प, कोण मित्रों संकल्प। सेकंड खाली जग्या इज वॉशिंग क्लॉथ, कोण क्लॉथ ने वॉशिंग कर रह्यु हतु, हनीफा बेन। त्रण नंबर राज इज बाथिंग, राज शू कर रह्यो छे, बाथिंग कर रह्यो छे। चार नंबर सत्यम भाई इज रीडिंग न्यूज़पेपर, सत्यम भाई न्यूज़पेपर वाँची रह्या छे। पांच नंबर निखिल भाई इज कुकिंग, निखिल भाई कुकिंग कर रह्या छे, रसोई बनावी रह्या छे। छ नंबर चंपाबेन इज सेलिंग वेजिटेबल, ए वेजिटेबल्स ने वेचवा माटे जई रही छे। सात नंबर करण इज डूइंग एक्सरसाइज, करण एक्सरसाइज कर रह्यो छे। आठ नंबर विनोद भाई इज गोइंग फ्रॉम ऑफिस, जे आपणे पगथिया चढ़ता विनोद भाई ने जोया कि जे ऑफिस तरफ जई रह्या छे। नाइन नंबर नेहा बेन इज क्लीनिंग ध होम, नेहा बेन घरनी साफ सफाई कर रही छे। दस नंबर आरिफ इज फ्लाइंग अ काइट, आरिफ पतंग चगावी रह्यो छे। अग्यार नंबर कोकिला बेन एंड नरेश भाई आर टॉकिंग, कोकिला बेन एंड नरेश भाई एकबीजा साथे वातो करी रह्या छे। बार नंबर नीलेश भाई इज ब्रशिंग टीट, नीलेश भाई ब्रशिंग टीट ने ब्रश करी रह्या छे। तो आ रीते आपणे एक्टिविटी 6A ना आधारे एक्टिविटी 6B માં આપણે જવાબો લખ્યા।
हवे मित्रों नीचे एक आपने काव्य आपवामां आवेल छे जे आपणे जोईशुं। एक्टिविटी सात, सांभळो अभिनय साथे गाओ। पुट योर राइट हैंड इन, पुट योर राइट हैंड आउट, पुट योर राइट हैंड इन एंड शेक इट ऑल अबाउट, डू द होंकी पोंकी एंड टर्न योर सेल्फ अराउंड, पुट योर लेफ्ट हैंड इन, पुट योर लेफ्ट हैंड आउट, पुट योर लेफ्ट हैंड इन एंड शेक इट ऑल अबाउट, डू द होंकी पोंकी एंड टर्न योर सेल्फ अराउंड। मित्रों अभिनय अपने कंई कहवा मांगत हो अपने एक्शन साथ करवानुं होय छे, परंतु मित्रों आपणे अहीं फक्त रीडिंग कर्युं, हवे आगळनी एक्टिविटी तरफ जईशुं। एक्टिविटी आठ, शिक्षकनी मददथी डू वॉट आई से रमत रमो, जेमा नीचेनी हेल्पलाइन सूचनाओनो उपयोग करो। एक्टिविटी नौ, नीचेना संवाद वाँचो। टीचर स्टूडेंट ए बे वच्चेना कई रीते संवादो थाय छे ए अहीं बतावामां आवेला छे। टीचर से बी क्विक हरी अप स्टूडेंट, स्टूडेंट से यस मैडम, टीचर से गिव मी अ रिबन, यास्मीन से हियर यू आर, टीचर से थैंक यू। तो जोईशु मित्रों के टीचर स्टूडेंट ने कोई संबोधे से कहे से कि बी क्विक हरी अप स्टूडेंट, के झड़प करजो, हाँ बी क्विक अने ध्यान राखजो अने उतावळ राखजो विद्यार्थी। स्टूडेंट से यस मैडम, कि हाँ मैडम। टीचर से गिव मी अ रिबन, मने एक रिबन आपो। ये वाक्य कोण बोले? टीचर कहे छे। यास्मीन से हियर यू आर, आ रही हूँ अहीं टीचर। टीचर से थैंक यू। सो मित्रों आ रीते पण आपणे एक्शनो घरे करी शकाय, कि कोई पण वस्तु आपणे आपणा मम्मी के पप्पा ने आपीए अने आपणे एमने एक्शन कोई क्वेश्चन पूछे कि मम्मी गिव मी माय इरेजर प्लीज, सो मम्मी गिव यू इरेजर, लाइक दिस यू आस योर फादर एंड मधर। हवे जोईशुं आपणे सेकंड क्वेश्चन, यास्मीन अने मिहिर एमना वच्चे संवादो थता होय छे, वातचीत थती होय, कि यास्मीन से प्लीज मिहिर हेल्प मी, गिव मी धेट पोस्टर। मिहिर से यस हियर यू आर यास्मीन, यास्मीन से थैंक यू। એટલે કે યાસ્મીન કહે છે કે પ્લીઝ મહેરબાની કરીને મિહિર મને મદદ કરો, હેલ્પ મી મને મદદ કરો, મારી મદદ કરો, ગીવ મી ધેટ પોસ્ટર, કે મને પેલું પોસ્ટર આપો। મિહિર છે યસ હિયર યુ આર યામીન યાસ્મીન, કે આ રહ્યું યાસ્મીન પોસ્ટર। યાસ્મીન છે થેન્ક યુ, તમારો ખૂબ ખૂબ આભાર। થર્ડ પિક્ચરની અંદર જુઓ કે યાસીમ વાસીમ અને રોશની આ બે વચ્ચે જ સંવાદો થતા હોય છે। પ્લીઝ રોશની હેલ્પ મી કટ ધીસ રિબન, રોશની છે ઓકે, વાસીમ છે થેન્ક યુ, સિટ ડાઉન પ્લીઝ। વાસીમ કહે છે રોશનીને કે પ્લીઝ મહેરબાની કરીને રોશની મારી મદદ કરો, મને મદદ કરો, કટ ધીસ રિબન, આ રિબન કાપી આપો, અધરવાઇઝ કાપો। રોશની છે ઓકે સારું, વાસીમ છે થેન્ક યુ, સિટ ડાઉન પ્લીઝ, થેન્ક યુ તમારો આભાર, મહેરબાન કરીને બેસી જાઓ। એટલે આ રીતે મિત્રો અહીં બે વ્યક્તિઓ કઈ રીતે સંવાદો કરે, એકબીજા સાથે ચર્ચાઓ કરે, જે આપણને અહીં બતાવવામાં આવેલું છે। વિદ્યાર્થી મિત્રો અહીં આપણે આપણે જે ઉપર એક્ટિવિટી જોઈ એના આધારે અન્ય બીજી એક્શનો પણ બતાવવામાં આવેલી છે, જેમ કે આપણે આ એક્શનો ઘરે પણ કરી શકાય, કે આપણા મમ્મી કે પપ્પા એમને આપણે આ જે સૂચનો આપણે કરીએ તો એઓ એ રીતે કરે શકશે। જેમ કે જુઓ, ટચ યોર નોઝ એટલે કે તમારા નાકને અડો। સેકન્ડ, સીટ ડાઉન
तो नीचे बेसो, स्टेन्ड इन अ क्यू, लाइन में उभा रहो, क्लेप योर हेन्ड्स एले कि ताड़ी पाड़ो, गो धेर त्या जाओ, टर्न अराउंड गोल फरो, स्टेन्ड अप उभा थव। एले आवी एक्शनों आपणे आपणा घरनी अंदर पण करी शकाय। के मित्रों हवे आपणे एक्टिविटी 9B जोईशुं। એક્ટિવિટી 9A ના આધારે આપણે વાક્યો કોણ બોલે છે તેમના નામ લખવાના છે। એક નંબર, ગીવ મી અ રિબન, તો અહીં વાક્ય કોણ બોલે છે એવું ટીચર બોલે છે। કોણ મિત્રો બોલે છે? ટીચર। સેકન્ડ નંબર, પ્લીઝ રોશની હેલ્પ મી, કે રોશની મને મદદ કર, મારી મદદ કર, તો આવું વાક્ય વાસિમ બોલે છે। ત્રણ નંબર, કટ ધીસ રિબન, કે આ રિબન કાપો, તો એવું વાક્ય વસીમ રોશનીને કહે છે। ફોર્થ નંબર, થેન્ક યુ, સીટ ડાઉન પ્લીઝ, આ વાક્ય પણ વસીમ બોલે છે, રોશનીને કહે છે કે તમારો ખૂબ ખૂબ આભાર, મહેરબાની કરીને નીચે બેસો। હવે મિત્રો આપણે જે ઉપરની જે એક્ટિવિટીઓ કરી તો એ બધી એક્ટિવિટીઓ આપણે નોટબુકમાં પણ લખવાનું રહેશે, જેની ખાસ મિત્રો નોંધ લેવી, જેથી કરી તમને આવનારી પરીક્ષાઓમાં કોઈ પણ પ્રકારની તકલીફ થાય નહીં। હવે આપણે એક્ટિવિટી 10A જોઈશું, જ્યાં આપણે કવરમાંથી આપણે એક પોસ્ટર બનાવવાનું શીખીશું, કવર બનાવતા શીખીશું। ટેક અ સ્ક્વેર પીસસ ઓફ અ પેપર, ફોલ્ડ ઓલ ધ ફોર કોર્નર્સ ટુ મેક ફોલ્ડ્સ, ફોલ્ડ ટુ કોર્નર્સ એન્ડ પેસ્ટ ધેમ વિથ અ લિટલ ગ્લુ, ફોલ્ડ ધ થર્ડ કોર્નર એન્ડ પેસ્ટ ઇટ વિથ ગ્લુ, લીવ ધ ફોર્થ કોર્નર ઓપન। મિત્રો ખ્યાલ આવ્યો અહીં? નહીં, કારણ કે એનું આપણે ટ્રાન્સલેશન આવડતું નથી, તો હવે આપણે એનું ટ્રાન્સલેશન તરફ જઈશું મિત્રો। ચાલો જોઈએ। એક નંબર, ટેક અ સ્ક્વેર પીસસ ઓફ અ પેપર, એક ચોરસ કાગળ લો, ફોલ્ડ ઓલ ધ ફોર કોર્નર ટુ મેક ફોલ્ડ્સ, અને એ કાગળના ચારે ચાર ખૂણાઓ એક જગ્યાએ ભેગા કરો, સેન્ટરમાં ભેગા કરવાના છે। ત્રણ નંબર, ફોલ્ડ ટુ કોર્નર્સ એન્ડ પેસ્ટ ધેમ વિથ અ લિટલ ગ્લુ, બે કોર્નરોને આ રીતે ભેગા કરી અને એને ગ્લુ વડે ચોટાડવાનું છે। ફોલ્ડ થર્ડ કોર્નર એન્ડ પેસ્ટ ઇટ વિથ અ ગ્લુ, ત્રીજા કોર્નરને પણ એની ઉપર તમારે ગ્લુ સાથે પેસ્ટ કરવાનું છે। લીવ ધ ફોર્થ કોર્નર ઓપન, અને ચોથું જે કોર્નર છે એને બહારના ભાગમાં ખોલવાનું છે। જેમ કે આપણે પ્રથમમાં કાગળ લીધું, સેકન્ડમાં બે ભાગને જોઈન્ટ કર્યા, ત્રીજાને ત્રીજો ભાગ જોઈન્ટ કર્યો, અને ચોથું ઉપરની બાજુમાં આપણે શું કર્યું, પેજને બહાર કાઢ્યું, તો અહીં મિત્ર આપણે એક કવર તૈયાર થઈ ગયું। સરસ, હવે આ કવરને આપણે નીચે ચોંટાડી દઈશું, આપણી નોટબુકમાં પણ એ રીતે ચોંટાડવાનું રહેશે। હવે મિત્રો આપણે એક્ટિવિટીના આધારે અમુક વાક્યો આપવામાં આવેલા છે, જે વાક્યોને આપણે જોઈશું। નીચેના વાક્યોનું અંગ્રેજીમાં ભાષાંતર કરો। એક, મને એક રિબન આપો, જવાબ છે ગીવ મી અ રિબન। બે નંબર, મિહિર મને મદદ કરને જરા, પ્લીઝ મિહિર હેલ્પ મી। ત્રણ નંબર, આ રિબન કાપને, કટ ધીસ રિબન। મિત્રો આ ત્રણે ત્રણ વાક્યો આપણે આપણી નોટબુકમાં પણ લખવાના રહેશે। હવે આપણે એક્ટિવિટી 11 જોઈશું। એક્ટિવિટી 11, જૂથમાં કામ કરો, સૂચનાઓ વાંચો અને લેમન મેડ એ આપણે બનાવીશું મિત્રો।
Take a glass of water. Add 1 spoon of sugar in it. Squeeze a lemon in it. Add a pinch of salt in it. Shake it well. Now your lemonade is ready. એટલે કે મિત્રો અહીં લીંબુ શરબત બનાવવાની વાત કરવામાં આવી છે. મિત્રો આપણે ઘરે પણ આ પ્રકારની લીંબુ શરબત બનાવી શકાય અને જરૂરથી આપણને આવડવું પણ જોઈએ. તો ચાલો આપણે લીંબુ શરબત કઈ રીતે બનાવીશું એ અહીં જોઈશું. ટેક અ ગ્લાસ ઓફ વોટર, એક ગ્લાસ પાણી લેવાનું છે. એડ 1 સ્પૂન ઓફ સુગર ઇન ઇટ, એક ચમચી એની અંદર ખાંડ નાખવાની છે. સ્ક્વીઝ અ લેમન ઇન ઇટ, લીંબુને કટ કરીને એની અંદર નીચોવાનું છે, સ્ક્વીઝિંગ કરવાનું છે. એડ અ પિંચ ઓફ સોલ્ટ ઇન ઇટ, ચપટી ભરી એની અંદર મીઠું નાખવાનું છે. ટેક ઇટ, શેક ઇટ વેલ, અને એને વ્યવસ્થિત હલાવવાનું છે. નાવ યોર લેમનેડ ઇઝ રેડી. તો મિત્રો તમારું લીંબુ શરબત બની ગયું. ઓકે, સો આ રીતે આપણે લીંબુ. એક્ટિવિટી 12A, નીચેનો ફકરો સાંભળો તે પછીથી તમારા મિત્રને વાંચી સંભળાવો. એક્ટર, હુ ઇઝ યોર ફેવરેટ એક્ટર? હી ઇઝ વેરી હેન્ડસમ, ઇઝન્ટ હી? ઓર શી ઇઝ વેરી બ્યુટિફુલ, ઇઝન્ટ શી? ધેય આર નોટ ઓનલી ગુડ લુકિંગ, ધેય વર્ક વેરી હાર્ડ, ધેય ડૂ લોટ્સ ઓફ એક્સરસાઇઝ, ધેય પ્રેક્ટિસ ડાન્સ ફોર આવર, ધેય આર મેની પીપલ હુ સપોર્ટ ધેમ, ડ્રેસ ડિઝાઇનર, મેકઅપ મેન, ડાયટિયન, ફાઇટ માસ્ટર, સ્પીચ ઇન્સ્ટ્રક્ટર એન્ડ મેની મોર. લુક, ઇટ ઇઝ અ ફિલ્મ શૂટિંગ હિયર, ધ મેકઅપ મેન ઇઝ ડુઈંગ મેકઅપ ઓન પ્રિયાસ ફેસ, શી ઇઝ લુકિંગ વેરી યંગ નાવ, ધ ડ્રેસ ડિઝાઇનર ઇઝ ગિવિંગ હર અ ન્યૂ ડ્રેસ, ઇટ ઇઝ રેડ, શી લુક્સ બ્યુટિફુલ ઇન રેડ ક્લોથ, ધ ડાયટિયન ઇઝ ગિવિંગ હર ફ્રૂટ્સ, શી ઇઝ ટેકિંગ એન એપલ, શી ધ સ્પીચ ઇન્સ્ટ્રક્ટર ઇઝ કમિંગ, પ્રિયા ઇઝ પ્રેક્ટિસિંગ હર ડાયલોગ્સ વિથ હિમ, ધેર ઇઝ નો વર્ક ફોર ધ ફાઇટ માસ્ટર ટુડે, શી હાઉ મેની પીપલ વર્ક ફોર અ શોર્ટ સ્કીન ઓફ ધ મૂવી. વિદ્યાર્થી મિત્રો, અહીં એક એક્ટરની વાત કરવામાં આવી છે કે તેઓ કઈ રીતે પોતાના કાર્ય પાછળ મહેનત કરતા હોય છે. એવું જરૂર નથી કે કોઈ એક્ટર બની ગયું એટલે એ સિમ્પલ રીતે થઈ જાય, પરંતુ એક ફિલ્મ બનાવવા પાછળ એને કેટલી બધી મહેનતો કરવી પડતી હોય છે, કેટલો બધો ખર્ચો કરવો પડતો હોય છે, અને ત્યારે એની એક પોતાની ફિલ્મ બને છે. તો જોઈએ, હુ ઇઝ યોર ફેવરેટ એક્ટર, કે તમારો ફેવરેટ એક્ટર કોણ છે, કલાકાર કોણ છે? હી ઇઝ વેરી હેન્ડસમ, ઇઝન્ટ હી? અને તે ખરેખર ખૂબ જ સારો દેખાતો હશે, ખરું ને? ઓર શી ઇઝ વેરી બ્યુટિફુલ, ઇઝન્ટ શી? અને જો તમને એક્ટરેસ ગમતી હોય તો એ ખૂબ જ સુંદર દેખાતી હશે, તો એ તો આપણને ગમતી હોય, બરાબર ને? ધે આર નોટ ઓનલી ગુડ લુકિંગ, બરાબર, અને તેઓ સારા દેખાવડા હોતા નથી. કારણ શું કે ઘણા સમયથી એ લોકો મેકઅપ કરતા હોય અને એના કારણે એમનો ચહેરો આકર્ષો થઈ જતો હોય, બગડી જતો હોય છે. ધે વર્ક વેરી હાર્ડ, અને તેઓ ખૂબ જ મહેનત કરતા હોય છે, પોતાની ફિલ્મની પાછળ ખૂબ જ એવી મહેનત કરતા હોય છે. ધે ડૂ લોટ્સ ઓફ એક્સરસાઇઝ, પોતાના કાર્ય માટે ખૂબ જ એવી કસરતો એક્સરસાઇઝ પણ કરતા હોય છે. ધે પ્રેક્ટિસિંગ ડાન્સ ફોર આવર, કલાકો સુધી તેઓ ડાન્સની પ્રેક્ટિસ કરતા હોય છે. ધેર આર મેની પીપલ હુ સપોર્ટ ધેમ, અને આ વ્યક્તિઓની પાછળ અન્ય બીજા વ્યક્તિઓ પણ એમને સપોર્ટ કરતા, એમને મદદ કરતા તો જ એમની ફિલ્મ બને. એક વ્યક્તિથી કોઈ પણ કાર્ય શક્ય બનતું નથી. જેમ કે જુઓ, ડ્રેસ ડિઝાઇનર, મેકઅપ મેન, મેકઅપ કરવાવાળા, ડાયટિયન, એમને આહાર યોગ્ય સમયે પહોંચાડનાર વ્યક્તિઓ, ફાઇટ માસ્ટર,
સ્પીચ ઇન્સ્ટ્રક્ટર એમને યોગ્ય સ્પીચ ડાયલોગ્સ બોલવા માટેના વ્યક્તિ એન્ડ મેની મોર્સ અને અન્ય બીજા પણ એમને મદદ કરતા હોય છે. લુક ઇટ ઇઝ અ ફિલ્મ શૂટિંગ હિયર. ચાલો જોઈએ અહીંયા ફિલ્મ શૂટિંગ થઈ રહ્યું છે તો એના વિશે જોઈએ. ધ મેકઅપ મેન ઇઝ ડુઈંગ મેકઅપ ઓન પ્રિયાસ ફેસ. કે મેકઅપ મેન છે એ પ્રિયાના ચહેરા ઉપર મેકઅપ કરી રહ્યો છે. શી ઇઝ લુકિંગ વેરી યંગ નાવ. અને એના ચહેરા ઉપર મેકઅપ થયું એટલે હવે એ સુંદર દેખાય છે, યુવાન દેખાય છે. ધ ડ્રેસ ડિઝાઇનર ઇઝ ગિવિંગ હર અ ન્યૂ ડ્રેસ. ડ્રેસ ડિઝાઇનર જે ડ્રેસ કપડા જેવા સાધનો આપતા હોય એ ડ્રેસ ડિઝાઇનર કહેવાય, તો એમને નવો ડ્રેસ આપે છે. ઇટ ઇઝ રેડ અને તે લાલ કલરનો છે. શી લુક્સ બ્યુટિફુલ ઇન રેડ ક્લોથ. અને તે લાલ કપડામાં ખૂબ જ સારી દેખાય છે, સુંદર દેખાય છે. ધ ડાયટિયન ઇઝ ગિવિંગ હર ફ્રૂટ્સ. જે આહાર આપનારા વ્યક્તિ એમને ફ્રૂટ્સ આપે છે, ફળ આપે છે. શી ઇઝ ટેકિંગ એન એપલ અને તે સફરજન લે છે. શી ટે શી ધ સ્પીચ ઇન્સ્ટ્રક્ટર ઇઝ કમિંગ. કે જુઓ સ્પીચવાળા વ્યક્તિ ત્યાં આવી રહ્યા છે, ડાયલોગ્સ આપનારા વ્યક્તિ કે શીખવનારા. પ્રિયા ઇઝ પ્રેક્ટિસિંગ હર ડાયલોગ્સ વિથ હિમ. અને પ્રિયા એમની સાથે ડાયલોગ્સની પ્રેક્ટિસ કરી રહી છે. ધેર ઇઝ નો વર્ક ફોર ધ ફાઇટ માસ્ટર ટુડે. અને આજે ફાઇટ માસ્ટરનું કોઈ જ કામ નથી, એથી એ ઘરે હશે. શી જુઓ હાઉ મેની પીપલ વર્ક ફોર અ શોર્ટ સ્કીન ઓફ ધ મૂવી. કે જુઓ મિત્રો કે આ એક નાના અમથા સ્કીન પાછળ, એક મૂવી પાછળ કેટલા બધા વ્યક્તિઓ કામ કરતા હોય છે અને ત્યારે જ એમની સખત મહેનતથી જ એક ફિલ્મ બની શકતી હોય છે. અને ઘણા મૂવી પાછળ તો 2-3 વર્ષ ઉપર પણ નીકળી જાય, કરોડો રૂપિયાનો ત્યાં ખર્ચો થતો હોય અને આખરે એક મૂવી બનતી હોય છે. એક્ટિવિટી 12B જોઈશું મિત્રો. ઉપરના ફકરા પ્રમાણે આપણે જોઈશું કોણ શું કામ કરે છે, યોગ્ય રીતે જોડો. પ્રથમ છે અ ડ્રેસ ડિઝાઇનર. ડ્રેસ ડિઝાઇનર શું કરે, ઇઝ ગિવિંગ અ ન્યુ ડ્રેસ. અ મેકઅપ મેન તો શું કરે, મેકઅપ મેન શું કરશે, ઇઝ ડુઈંગ મેકઅપ. એન એક્ટર ઇઝ પ્રેક્ટિસિંગ ડાયલોગ્સ. અ ડાયટિયન ઇઝ ગિવિંગ હર ફ્રૂટ્સ, ફળ આપે. સ્પીચ ઇન્સ્ટ્રક્ટર ઇઝ પ્રેક્ટિસિંગ ડાયલોગ્સ વિથ હિમ. અ ફાઇટ માસ્ટર ઇઝ પ્રેક્ટિસિંગ અ ફાઇટ સ્કીન. આ રીતે મિત્રો આપણે એક્ટિવિટી 12માં આપણે એક્ટર વિશે માહિતી મેળવી. થેન્ક યુ.